હવે તો માતાજીનો આશીર્વાદ પણ મળી ગયો. અને હા, જલ્દી નીકળીએ તો સાંજ સુધી ગામ પહોંચી જશું. ચાલો. દર્પણ રાખજો, આજથી આ મારી દીકરી છે, મારી જમની. બાજરાનો રોટલો ને ડુંગરી છે ને, અને છાશે છે, ટેસડો આવી ગયો આજ તો બેટા. હો બાપુ, હા, હું જે કાંઈ કાચું પાકું બનાવું છું એ તમારે ખાઈ લેવું પડે છે ને. આજે જો મારી માં હોત તો એ તમને સારું સારું ખવડાવત ને. બેટા, દીકરી રોટલા ઘરતી થાય એટલે બાપની માં બની જાય છે, ને માના તો રોટલો તો મીઠો જ લાગે ને. બાપુ, તમે ગળાતા છો ને ત્યારે હું તમને શાકમાં રોટલો છોડીને ખવડાવીશ. દીકરી, એ પહેલા હું તને સાસરે વળાવી નહીં દઉં. ના, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. ઓ બોલા મોટા, ખોટાડી છું તું, ખોટાડી. ઓલી સૌલી ને કાંતુડી આવે છે ત્યારે મને કયા વગર તો ભાગી જાય છે તું. તમે ના પાડો તો હવે હું નહીં જાઉં. અરે ઓય કે બેટા, જવાનું જવાનું હું બેટા. અરે દીકરી, હરવા ફરવા ને રમવાના તો દી છે તારા. હ ઠીક છે, તો તમે સાંજે વેલા ઘરે આવી જજો, હું જાઉં છું. ભલે મારી માં. Thank you.
જમના થોડી રાખ્યો ત્યાં તો મરી ગઈ દેવજી ભગત તમે ભગવાનના માણસ છો તમને ઠપકો દેતા અમને પણ દુઃખ થાય છે પણ તમારી જમણીના તોફાનથી આખું ગામ ત્રાસી ગયું છે ગામની લાડકી છે માટે ગામના લોકો સહન કરે છે પણ આજે આ શેઠની ફરિયાદ છે માટે બે વેણ તમને કહેવા પડે છે ભગત જમણી હવે નાની નથી રહી આ તમારી દીકરી એ અમારી દીકરી છે એટલે અમને ચિંતા થાય છે આ છોકરી સાસરે જઈને કરશે શું ભગત તમે હવે આ માળા જપવાની રહેવા દો અને જમનાના લગ્નની ચિંતા કરો એ પારકે ઘેર જશે ને એટલે ડાઈ થઈ જશે હવે હું જાઉં હા ભગત જાઓ બાપા સીતારામ સીતારામ ભગત તમે હવે આ માળા જપવાની રહેવા દો અને જમનાના લગ્નની ચિંતા કરો શું થયું બાપુ કઈ નહીં બેટા મને ખબર છે હવે હું મોટી થઈ ગઈ છું મારા તોફાનો બહુ વધી ગયા છે મારા માટે તમારે પંચોનો ઠપકો સાંભળવો પડ્યો ને હોય બેટા મારો આટલો બધો વાંક છે તોય તમે ખીજાતા નથી બાપુ અરે મારી દીકરી જો હું તારા પર ખીજાઉં ને તો તો મારા કાળ છે કરવત મેલા બેટા ખીજાવો નહીં તો રોવાનું એ નહીં હા અરે ગાંધી હું રોઉં છું એટલે કે એક દિવસ મારે તને સાસરે વળાવવી પડશે અરે બાપુ તમારી આ જમનીને સાચવે એવો મુરતિયો મળવો જોઈએ ને માતાજીએ તારા માટે કોક મુરતિયો તો ગોતી જ રાખ્યો છે ને બેટા
काले पण पड़सो कहता तो हाजर रहो गांडी या रोटलो बड़े से क्या खोवाई गई से तू क्या नहीं बापू उधर झटकर झटकर झट झट बोल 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 तेरे मने तो केवुज पड़से कौछू बापू कौछू नहीं पहला बोल पहला छोड़ नहीं पहला बोल पहला मारो कान छोड़ कहने कौन कहने कौन कहने ए गंगा आजे पण पाछे अर्जी करिस तो हमने सो मने तो आजे तो तने पक आजे तो तार केउच पर से मने तू जईस क्या हां जईस क्या तू थोड़ा मोटा थया छोकर मत छोड़ता नथी जोने मां अ चिबलो मने चिड़वे छे ए चिबलो कोने कहे छे चिबरी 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 बस करो हवे गोपाल तू तो समझ तू मने जो हमेशा कहया करे छे तू आ गंगा ने केने मने बात करे शेनी बात जो एनी सामे એને પોચ તારી લાડકી ને એકલા બેઠા બેઠા કોના વિચાર કરે છે ખલ્લાસ ખલ્લાસ અરે એ વિચાર કરે છે અશોક કુમાર ના અશોક કુમાર હા એના કાન માં ઢોલ અને શરણાઈ વાગે છે ટા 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 આપણે આપણી ગંગાને હવે જેમ બને એમ વહેલી સાસરે વળાવી દઈએ હા બેટા હું આજે જ વાત કરવા જવાની છું આજે જ વાત કરજે ઓહો આવું છું બાપા આવું છું આલે અરે જમની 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 અરે ગૌરી શું છે આટલી હરક ગેલી કેમ થઈ ગઈ આજે મને બહુ જ હરક છે આવતી બીજે અશોકભાઈના લગ્નનું પાકું થઈ ગયું છે એમ બહુ સારું અને જમની હું તને બીજા સમાચાર આપું તું મને પૂછતી હતી ને કે પેલો મંદિરવાળો જુવાન કોણ હતો એને મને ખબર પડી ગઈ છે એ મારી ગંગા ભાભીનો ભાઈ છે ગોપાલ चलो भावे आ कपड़ा में डाकी जमने के जाके फेर लेते हैं
તમારું નામ શું છે? હું તમને એમ પૂછું છું કે તમારું નામ શું છે? ગૌરી. ખલાસો. મારું નામ ડાયો. પણ મેં તમને ક્યાં પૂછ્યું છે? તમે ના પૂછો તો એ મારે તો કેવું જ પડે ને કે મારું નામ ડાયો. કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા, ઓમ ગોવિંદાય નમઃ સ્વાહા, વસિના ઇન્દ્રો વ્રતસ્વાહા. અરે આ તો કઈ લગ્નનો માંડવો છે કે નિસાર? કેમ કેમ શું? ના ના, લગ્નમાં તો ડાન્સ હોય, ગરબા હોય, ધમાલ હોય, મસ્તી હોય. ડાયા, લાગે છે કે જનૈયાઓ બધા ઠોઠ નિશાળ્યા છે, કોઈને કઈ આવડતું જ નથી. અમને તો આવડે છે, પણ સામેવાળાને આવડવું જોઈએ ને. ચા ચા ચા, સામેવાળાને બધું આવડે છે તો થઈ જાય. હા થઈ જાય, પણ અમારી એક શરત છે. શું? જીતેલાને જે માંગે આપવું પડશે ભાઈ. પણ બંને જીત્યા તો? ખલ્લાસ.
નહીં સમજે, જાતે જ કરવું છે તારે. થાકી ગઈ માં? થાક તો લાગે ને બેટા, પણ શું થાય? માં મેં તને કેટલી વાર કહ્યું તારી તબિયત સારી નથી, આટલી બધી મહેનતનું કામ તારે નથી કરવાનું. તો કોણ કરે? ગંગા પણ સાસરે ગઈ છે. હું છું ને, હું મદદ કરીશ તને. એના કરતા કામ કરવા વાળી લઈ આવ ને. કોને લઈ આવ? તારી વહુને લઈ આવ. વહુ? અરે વાહ, વહુને તો ગોતવી પડશે ને. લે, તું જો હા પાડે ને તો ચપટી વગાડતા ગોતી કાઢું. બોલ. નહીં નહીં મા, મા તારે મહેનત કરવાની જરૂર નથી, તબિયત ખરાબ છે ને તારી, એ તો આવી જશે એના સમયે. શોધી રાખી છે મેં તો બહુ તારી મા. લો બાપુ. જમના બેટા, અરે લાકડી દે, હું જરા ખેતરે આંટો મારી આવું. બીમાર છો અને ખેતરે જવું છે? અરે આજ તો મને ઘણું સારું છે બેટા. ભલે સારું હોય, તમારે ખેતરે નથી જવાનું. પણ ખેતરે ઘણું કામ છે દીકરી. તો હું જાઉં છું ખેતરે. આ છોકરી કોઈનું માનતી નથી. આ વેલ જેવી લચકાતી છે એની કાયા. લચકી ગયેલ વાંદરા જેવી છે એની કાયા. મૃગલી જેવા તો એના નયન છે. આ સડેલા બટાકા જેવી છે એની આંખો. પોપટની ચાંચ જેવું છે એનું નાક. ધોલર મરચા જેવું છે એનું નાક. ચોટલો તો જાણે ફણીધર નાગ. સાવણની જેવા છે એના છટિયા. સોનાની શરણાઈ જેવા છે એના હાથ. બાવળના ઠૂઠા જેવા છે એના હાથ. કોની વાત કરે છે ડાયા? ગૌરીની. હું તો જમનાની વાત કરતો હતો. ખલાસ.
તમારા કમખાની કસ છૂટી ગઈ છે, બાંધી દઉં. Thank you.
ખેતર લાવશું જાનો જોડાવશું ધીરજ તું ધર ને રે પાને તર લાવશું જાનો જોડાવશું ધીરજ તું ધર ને રે ખાની કસજ નોતી બાંધી મેં તો તારા ને મારા જીવતરની ગાંઠો બાંધી છે તે બાંધેલી ગાંઠનો હું જિંદગીભર જતન કરીશ હા એ ખાની કેડી પર આપણે એકબીજાના પડછાયા થઈને ફરીશું જમના પણ ગોપાલ સૂરજ આથમે ત્યારે પડછાયા નથી દેખાતા છટ ડોબી આ તો પ્રીતનો સૂરજ છે ક્યારે આથમ તો નથી પ્રીતના અજવાળામાં તારા ને મારા જન્મનો સથવારો તો અખંડ રહેશે જમના પણ મને બીક લાગે છે ગોપાલ કે આપણી પ્રીતના સૂરજને કોઈ વાદળી ઢાંકી દેશે તો વાદળીઓ તો આવે ને જાય પણ તારી ને મારી પ્રીતને દુનિયાની કોઈ વાદળી ક્યારે ઢાંકી શકે એમ નથી ગોપાલ એ અત્યારે મારા આશરે છે જે વિંધે ને શિકાર એનો જ કહેવાય આવા નાજુક હાથોમાં મહેંદી શોભે શિકાર નહીં એ આ સલાહ આપવાનું બંધ કર અને તું તારું કામ કર એ જ તો કરી રહ્યો છું આવા નિર્દોષ પારેવડામાં શિકાર જોનારો ઘમંડની દેવી છાતીમાં હૈયાની જગ્યાએ પથ્થર લાગે છે તમારે સ્ત્રી તો સર્જન કરે દયાની દેવી છે જીવ ના લે બસ બસ આ તારો લવારો બંધ કર મને મારો શિકાર આપી દે એ નહીં બને જા બેટા એ જો હું ધારું ને તો ચપટી વગાડતા તને ઉકેલી નાખું મને ઓળખે છે તું હા દેખાવે તો સ્ત્રી જેવા જ લાગો છો ચાલ Oh!
વગાડો હવે. હા ચપટી. ચિંતા નહીં કરો કાકા, લગામ સંભાળો. આજે જો તારી માં જીવતી હોત તો તું આ વાત તારી માં ને કરત કે નહીં? પણ હવે કઈ છૂટકો નથી બેટા, તારી માં તારો બાપ બધું હું છું. અને તને ખબર છે, તારી સહેલી પણ હું છું. હવે જો, હવે મારાથી કઈ છુપાવા જેવું ના હોય. બોલ જો બેટા, શું છે બોલ બાપુ? હા, તમારાથી છુપાવા જેવું કઈ નથી. હા, પણ આ વાત હું તમને કઈ રીતે કરું મને કઈ સમજાતું નથી. અને હવે સમજાવવાની જરૂર પણ નથી, તારો બાપ છું બધું સમજી ગયો. સમજી બોલ જો, કોણ છે નસીબદાર? એ તો વખત આવશે ત્યારે જ કહીશ. એમ, એવું છે? મારું બચ્ચું. ગામ આખામાં તને ગોતીને થાકી ગયો, પણ તું અહીંયા શું કરે છે? વિચાર કરતો તો ડાયા, કે હું જેને પ્રેમ કરું છું એ જમનાનો પ્રેમ આ વમળ જેવો ઘડીક ભરનો તો નહીં હોય ને? એ વાત સાચી. હા, પણ એની ખાતરી કરવી કેમ? ખાતરી કરવા તો પરીક્ષા કરવી પડે, પણ કઈ રીતે? અલખ નિરંજન, તો કીધા હે વો ધ્યાન રખના, ઓર તુ હાકર કા પોટલી દરવાજે પે ટાંગના. ખલ્લાસ, ખલ્લાસ ગોપાલ. અલખ નિરંજન. જય સીતારામ બાપા, પધારો પધારો. અરે જમના બેટા, આંગણે સાધુ મહારાજ પધાર્યા છે, એમને સીધું અને દક્ષિણા આપી દે, હું જરા મંદિરે જઈ આવું બેટા. બિરાજો. જય સીતારામ બાપા. જય સીતારામ. પ્રણામ મહારાજ. આશીર્વાદ, આશીર્વાદ. બિરાજો, પધારો પધારો. બિરાજા, બિરાજા. મહારાજ,
શું લેશે દક્ષિણામાં? અમે મફતમાં દક્ષિણા નથી લેતા. આ અમારા ગુરુજી છે, મેં ઇનકા જેલ કા હું. અમારા મહારાજ હાથ દેખતા હૈ, ભાગ્ય બતાવી દેતા હૈ. જેના જેના હાથ દેખ્યા હૈ એને સારા સારા વર મળ્યા હૈ. હે તો મહારાજ, મારી આ બેનપણીનો પણ હાથ જુઓ ને. મારે નથી દેખાડવો હાથ વાત. ઘમંડી છોકરી, અપમાન છે ચેલકો, અપમાન. મેરે કો માલુમ, આ ઘમંડી છોરી છુપાઈ છુપાઈ ને गोपाल को मिलता है, मालूम? मेरे को मालूम. महाराज, तुम्हारे को तो सब मालूम. देखो देखो, मारा हाथ देखो. गुरु की दया से हमारे को भी हाथ देखने का आवड़ता है. तो मारो पण जुओ ने महाराज, जुओ ने मारो हाथ. जो हाथ जो तारो छोरे. તકદીર તો બહુ હારી છે તારી છોરી, પણ એક ભૂલ કરે છે છોરી તું. કેવી ભૂલ મહારાજ? ગોપાલ ને પ્રેમ કરે છે તું. ગોપાલ એક નંબર નો ડામી છે, દારૂ પીતા છે, જુગાર પણ રમતા હૈ, ચોરી પણ કરતા હૈ. શું કહો છો મહારાજ? ચોરી. તારા પ્રેમી ડાયા બહુ હારા લડકા હૈ, ઓ તારે કો સાચવેગા, તને રાજ કરાવેગા રાજ. તું બહુ ભાગ્યવાળી છોકરી હૈ, તને ડાયા જેવા હારા છોકરા મળ્યા હૈ. ડાયા બધી રીતે હારા હૈ. गोपाल नाम तो ठीक लगता है छोकरी, पर इनी शान ठिकाने नहीं है. इनी शान ठिकाने लावी पर से छोकरी. इनी शान तो ठिकाने लावी पर से. शान तो ठिकाने ठीक हो जाएगा. डाया ऊपर लो, चौपड़े ऊपर गोपाल जी. अभी मजाक, तुम्हारा प्रेम नी परीक्षा करवानो नाटक करियो. जाऊं तारी साथे नहीं बोलू. એ જે જમ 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 જમના, મને મને તને મનાવતા પણ આવડે છે. જો ને હું તારા માટે શું શું લઈ આવ્યો છું. હા જો, ચૂડી છે, ઝાંઝર છે, ઝુમકા છે, પાયલ છે. એ જમના, હવે આને મનાવવા માટે શું લઈ આવ યાર. જમના,
ચણા હો લે આલો નવ રંગ રાધા, આટલી મોડી રાત્રે આ વેશમાં ક્યાં ગઈ હતી? હું પૂછું છું, અડધી રાત્રે જેને મળવા માટે તું બહાર ગઈ હતી એનું નામ શું છે? શું નામ છે એનું? હા હા, શું નામ છે? હવે તો બોલ પણ બાપુ. એનું નામ ગોપાલ છે, બાજુના જ ગામમાં રહે છે. પણ એ ગરીબ ઘરનો છે. અરે, ગરીબ હોય કે રાજકુમાર, મને શું ફેર પડે છે? અરે, મારી દીકરી ખુશ તો હું પણ ખુશ. પણ બેટા, તું એને જેટલો પ્રેમ કરે છે, શું એ પણ તને એટલો પ્રેમ કરે છે ખરો? એ મને પ્રેમ કરે છે કે નહીં એ તો મને નથી ખબર, પણ એ મારા મન મંદિરનું શ્યામ છે અને હું એની પૂજારણ. અને જો બાપુ, એ મને નહીં પણ મળે ને, તો હું એની યાદમાં આખું આખું પૂરું કરી નાખીશ. અરે, હોય કઈ, હું એની પાસે જઈશ. અરે બેટા, અર્જન ઠાકોર ઠાકોરજી સિવાય કોઈની સામે નમ્યો નથી, પણ તારા સુખ માટે હું એની પાસે જઈને ભીખ માંગીશ બસ. અરે મારા બચ્ચા, તારા સિવાય મારું કોણ છે બેટા? હું કાલે જઈને જઈને મળું છું બસ. મારું બચ્ચા. અજય મુખી, આપ? અરે આવો આવો, પધારો મુખી. જય શ્રી કૃષ્ણ. આવો આવો. આજે તો તમે આમ ગરીબનું આંગણું પાવન કર્યું મુખી. એ શું બોલ્યા બેન, ગરીબ તો હું છું, દીકરીનો બાપ છું ને. હું કઈ સમજી નહીં મુખી. બેન, અર્જન ઠાકોર ઠાકોરજી સિવાય ક્યારે કોઈની સામે નમ્યો નથી, પણ આજ આ દીકરીનો બાપ
બે હાથ જોડીને તમારી પાસે કરજ લઈને આવ્યો છે, અને આશા છે કે તમે મને નિરાશ નહીં કરો. બે, મારી દીકરી રાધાને તમારા ઘરની લક્ષ્મી બનાવી લ્યો. આ તમે શું કહો છો મુખી? હા બેન, મારી રાધાનો હાથ ગોપાલના હાથમાં સોંપવા આવ્યો છું. અરે મુખી, ક્યાં તમે ને ક્યાં અમે? તમારી મહેલમાં ઉછરેલી રાધા મારી આ ઝૂંપડીમાં? નહીં બેન, મારી દીકરી માટે તો તમારી આ ઝૂંપડી સ્વર્ગથી પણ મહાન છે. બસ તમે હા પાડી દો બેન. અરે ભાઈ, અમારે એવા ભાગ્ય ક્યાંથી કે તમારી રાધા અમારે આંગણે લક્ષ્મી બનીને પગલા પાડે? ગોપાલ, હું તારા ઘરની લક્ષ્મી બનીને પગલા પાડવા તો આતુર છું, પણ માને તે વાત કરી? એય, તું માને ઓળખતી નથી. એ તો દયાની દેવી છે અને મારું મન તો એ ક્યારેય નહીં તોડે. પણ મારું મન ખટકે છે. તું નાહક ની ગભરાય છે જમના. માને કહું છું, આજે તારા બાપુ પાસે આવીને તારા હાથની માંગણી કરે. દા, એ ક્યારેય નહીં બને. કેમ નહીં બને માં? કારણ કે હું અજય મુખીને વચન આપી ચૂકી છું કે એની દીકરી રાધા જાખરની વહુ થઈને આવશે. માં, પણ હું જમનાને પ્રેમ કરું છું, હું પણ એને વચન આપી ચૂક્યો છું. તારા વચનમાં તારી ઉંમરની નાદાની છે, જ્યારે મારા વચનમાં ખોરડાની ખાનદાની અને તારા બાપની ઉજળી આબરૂ છે. પણ માં, મારા જીવતરનો સવાલ છે. ના, આ મારા વેણનો સવાલ છે. તારા વેણ ખાતર મારું આખું ખરાબ કરીશ તું? આબરૂ જાય તો જિંદગી બગડે. તારા બાપ તો પાંચ ગામમાં પૂજાતા હતા, અને હું વેણ આપીને ફરી જાઉં તો દુનિયાને મોઢું શું દેખાડું? અને જો તારી વાત માની લઉં તો જમનાને મોઢું શું દેખાડું? તો જમનાને ભૂલી જા. તું તારા વચનને ભૂલી જા માં. હું મારું વચન ક્યારેય નહીં ભૂલું. તો હું જમનાને ક્યારેય નહીં ભૂલું. ગોપાલની વાત સાંભળી કે નહીં? એ લક્ષ્યની વાત. બાજુના ગામના અર્જણ મુખીની દીકરી રાધા હાથેનું શક પણ નક્કી થયું છે. ગોપાલના તો ભાગ્ય ઉગડી ગયા. અરે ભાઈ, અર્જણ મુખી જેવો પૈસાદાર સસરો જેને મળે તો કહેવાનું શું? કહે છે કે અર્જણ મુખી જાતે એની દીકરીનું માગો લઈને ગોપાલના ઘરે આવ્યા હતા. રાધા અને ગોપાલની જોડી જામશે હો કે ભાઈ? એ ખોટું, સાવ ખોટું હો. તમે લોકો ખોટી વાતો કરો છો. અરે ગોપાલ આ સરપંચ નક્કી કરે જ નહીં. અરે ડાયા, એમાં ગોપાલને શું વાંધો હોય? અલે વાંધો હોય ને તો એ ભાઈ પૈસા આગળ ભલ ભલા વેચાઈ જાય. ખલ્લાસ હો. ખુશી મારા હૈયામાં નથી સમાતી. જાણે મને સુખનો ખજાનો મળી ગયો હોય, અકમલ હીરો મળી ગયો હોય. અખંડ રાખજો મારા નાથ. રાધા રાજી તો હું પણ રાજી. ના બાપુ, ના, એ કોઈ દી ના બને. મારો ગોપાલ મારી સાથે આવું ના કરે, મને દગો ના દે. બેટા, કદાચ ગોપાલની કોઈ લાચારી હશે. તમે તેવી લાચારી હોય, ગોપાલ મને ના તર છોડે. એને મને કોલ આપ્યો છે. એ કોલને ભૂલી જા બેટા. પણ બાપુ, હું કેવી રીતે ભૂલી જાઉં? બાપુ, તમારે કોઈ ગેરસમજ થતી લાગે છે. ગોપાલની માં તો
તમને મળવા આવવાના હતા, મારો હાથ માંગવા. હા બેટા, પણ એના બદલે અર્જણમુખી પોતાની દીકરીનો હા સોંપી આવ્યા ગોપાલની માને. હે ભગવાન, આ શું થઈ ગયું? તને બહુ દુઃખ થયું છે ને બેટા? સમજુ છું બેટા, પણ ધીરજ રાખ દીકરી. અરે બેટા, આ તો બધી લેણ દેણની વાત છે. ઈશ્વરે કદાચ ગોપાલના લેખમાં રાધાનું નામ લખ્યું હશે.
मुखी काका, मुखी काका। गोपाल बापू, हाँ जीवो तो कौन आयो छे? कौन? गोपाल? गोपाल, गोपाल ने? अरे आरुतियो भाई, तुम्हारा घरे आयो बो आरुतियो। तने जोई मारी दीकरी राजी, अमारी दीकरी राजी એટલે ઉપર રાજી હો। મોખી કાકા હું તમને, અરે બધી વાત પછી, હા એ રાધા જા ગોપાલ માટે પાણી લિયો। આવ આવ બેટા, આવ આવ આવ, બેસ બેટા બેસ, આ ઘરને તારું જ ઘર સમજજે। હા આલે પાણી પી લે। काका, काका हूँ तुमने हाँ बोल, हूँ तुमने एक एवं आवे छु के आम तो बद्दू जानू छु, पण पण सत्ता तारे केवू हतो के? हूँ राधा साथे लग्न नहीं करी शकूं। तू शो बोले छे गोपाल? हाँ काका, आ संबंध शक्य नथी। ए अपूटा मानस नी आ मजाक ना उड़ाव भाई। हूँ मजाक नथी करी रहो काका, साचो कही। पण बेटा, बेटा राधा नु दिल टूटी जाशे बेटा। एना सपना ना छोड़ ने आम हृदय तैने कापी ने नाख बेटा। अरे भांगी पड़शे, दुखी थशे ने रीबाशे, ए बधु हूँ नहीं जोई शकू, नहीं जोई शकू। काका मारे जे कई केवन होते कही दी तू मैं। पण राधा नो कई वांक नहीं तो शू ये रूपकुल मां क्या कोची पड़ी? एवू नथी काका, तमारी राधा खूब सुंदर छे, खूब संस्कारी छे। ये तो जे घर मां जशे ए घर नु आंगण दीपी उठशे। पण तो पछी तने शू वांधो छे भाई? गोपाल अर्जन ठाकोर, ठाकोर जी सिवाय कोई नी सामे नम्यो नथी, पण आज तारी पासे बे हाथ जोड़ी रे कहू छू। अरे मैं गाम मां गोर धाणा वेची दीधा छे भाई, मारे मारे झेर पीवानो वारो आवशे। बेटा तने बीजो कोई वांधो होय तो के? हूँ जमुना नी साथे प्रीतनी गाठे बंधनो छू, एने छोड़ी ने तमारी राधा ने ना अपनावी शकूं। तो वडीलो ना बेणनी कोई कीमत नहीं? हूँ लाचार छू काका। पण हूँ लाचार नथी गोपाल। गोपाल हूँ तने तीजा राधा मारे कोई ना जीवतर मा जेर घोड़ी ने कंसान ना दिखावो। ओ तो गोपाल ने जमना ना सुखी संसार ने जोई ने मारी आँखों ठारे लेश, आँखों आई को काढ़े ना किश बापू। ગામમાં બધા વાતો કરે છે, બધું શું છે? એ મને નહીં, તારા ભાઈને જ પૂછ ને ગોપાલ। હા ગંગા, પૂછવું તો તારે મને જ જોઈએ। માની વટવચનની ખોટી જીદમાં ભોગ તો મારો જ લેવાઈ રહ્યો છે ને? રૂડી રૂપાળી ગુણિયલ રાધા સાથે તને પરણાવું છું,
એમાં તારો ભોગ લેવાની વાત ક્યાં આવી? હું તો તારું ભલું ઈચ્છું છું, માં છું તારી. માં છો તો પછી મારા સુખનો વિચાર કરને તું. જમનાને આપણા ઘરની વહુ બનાવ ને. આ ઘરમાં વહુ તરીકે આવશે તો રાધા જ. અને હું લગ્ન કરીશ તો માત્ર જમના સાથે જ. એમ વાત છે તો તું એ પણ નક્કી કરી લે કે આ ઘરમાં તને માં જોઈએ છે કે જમના. બંને બંને માં. મને આ ઘરમાં માં પણ જોઈએ છે ને જમના પણ. જમના આ ઘરમાં ક્યારેય નહીં આવે. ઠીક છે માં, તો હું જ આ ઘર છોડીને જતો રહું છું. ગોપાલ! નહીં. માં ભાઈ ઘર છોડીને જઈ રહ્યો છે. તું જે જમના માટે મને અને આ ઘર છોડીને જઈ રહ્યો છે એ કોણ છે તને ખબર છે? હા, જમના દેવજી ભગતની દીકરી નથી. એ તો એને રસ્તામાંથી રઝળતી મળેલી. કોણ જાણે કોનું પાપ હશે, જઈને પૂજે દેવજી ભગતને. હા ગોપાલ, તારી માની વાત સાચી છે બેટા. જમના મારા કારજાનો કટકો છે, મારી આંખનું રતન છે. મેં લાડકોડથી એના માવતર થઈને એને ઉછેરી છે બેટા. પણ એ વાત સાચી છે કે જમના જમના મારી સગી દીકરી નથી. જમના મને રસ્તામાંથી મળી છે. ગોપાલ, આ વાત હું તને કરવાનું જ હતું બેટા, પણ તારી અને જમનાની પ્રીત જોઈને મને થતું કે જો હું સાચી વાત જણાવીશ તો મારી દીકરીનું સુખ જુટવાય તો નહીં જાય ને. એના હોઠ સુધી આવેલો અમૃતનો કટોરો ઢોળાઈ તો નહીં જાય ને. પણ બેટા, હવે જ્યારે લગ્ન સુધી વાત આવી છે તો હું તમને અંધારામાં રાખવા નથી માંગતો બેટા. જમનાના સાચા મા બાપ હતા રામજી અને રઢિયાત. જમના અછૂત કન્યા છે બેટા. ભગવાન! ગોપાલ, મને આ જ વાતનો ડર હતો બેટા, સાચી વાત જમના પણ સહન નહીં કરી શકે. મારી દીકરીનું જીવતર રોળાઈ ગયું ગોપાલ. હવે એનો હાથ કોણ ચાલશે બેટા? કોણ ચાલશે એનો હાથ?
बेटा जमना, गोपाल मारी सेठी मां सिंदूर तो पूरी गयो, पर मने बीक लागे छे कि ए मारी हकीकत जाण्या पछी मारी साथे लग्न करशे। हाँ बेटा, मारू मन कहे छे कि तारा लग्न ने शरणाई जरूर वागशे, रूड़ा ढोल वागशे ने तारो गोपाल तने परणवा आवशे। Thank you.
અમે કાગડો દૈત્રુ લઈ ગયો અને તમે રહી ગયા દુબાકા મારતા બોલિયા એ કાગડાને ખબર નથી હું એનો માળો વીખી નાખીશ ને દૈનું દળબુ ઉપાડી લઈશ હું તો શિકારી બાદ છું અરે અરે એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા ખબરદાર ઘરના ઉમરેથી પાછા વળી જાઓ ઘરમાં પગ ના મૂકતા માં હજુ તો ભાઈ પરણી ને આવ્યો છે ઘરની લક્ષ્મીને પોખવાને બદલે તું ઓખણા આના તે વળી પોખણા હોય જેના કુના ઠેકાણા નથી એવી રસ્તે રજતી છોકરી મારા ઘરની લક્ષ્મી ના હોય આના કંકુ પગલા કરવા કરતા તો ભલે મારું આંગણું સૂનું હોય આ છોકરી મારા ઘરની વૌરાણી ના હોય પણ માં મારી વાત તો માં હું રાણી બનવા નથી આવી હું તો તમારા પગની રાજ છું હું તો તમારી સેવા કરવા આવી છું મારે તો તમારા આશીર્વાદ જોઈએ પણ એ પણ મારા ભાગ્યમાં નહીં હોય આ ઉંમરેથી જ હું તમારા આશીર્વાદ લઈ લઉં છું
दीकरा खल्लास ने हाँ पण डाया आ बधु केवी रीते मने हतुच के मां तने जाकारो आपसे એટલે મેં અને ગૌરીએ તમારા માટે આ ખોરડું તૈયાર કર્યું. અરે ડાયા, અને ખોરડું નહીં ઘર કહેવાય. આજથી અહીં અમારો સંસાર શરૂ થાય છે. જમના, તને આ ઘર તો ગમ્યું ને? હા ગૌરી, મને આ ઘર બહુ ગમ્યું. શું વિચારે છે? મારે કારણે તારે બાથી અલગ થવું પડ્યું, ઘર છોડવું પડ્યું. એવું ન વિચારતો. માની ખોટી જીદમાં જો હું તને ભૂલી જાઉં તો પ્રીતના નામ ને કલંક લાગે. અને આમે માએ મને છોડ્યો છે, મેં એમને નથી છોડ્યા. એમને પણ દુઃખ થતું જ હશે ને, જનેતા છે. પણ શું થાય, આખામાં એક વાર તો બે માંથી એક માર્ગ લેવો જ પડે જમના. પણ મને પણ શું એક જ વાત મારા મનને કોરી ખાય છે જમના, કે સેથી ભરાયા પછીના તારા અંદાજ શમણા જ વેરવિખેર થઈ ગયા છે. તારું પોતાનું કહી શકાય તેવું ઘરે નથી દઈ શક્યો તને. આજની આપણી આ રાત ઘરના કોઈ ઓરડાની જગ્યાએ આ વગડાના ખોરડામાં ઉજવી રહ્યા છીએ. મારું શમણું તો તું જ હતો અને છે ગોપાલ. તું મારી હારે હોય તો માથે મોટી મેલાત હોય કે હોય હારે વગડો, કઈ જ ફરક નથી પડતો. તું છે ને મારી સાથે? હતો છું ને હંમેશા રહીશ. અરે જમના, રાધા કેમ છે તું? અને ગોપાલ કેમ છે? મને પૂછવા કરતા તું જ ઘેર આવીને પૂછી લે ને. અરે સંભાળી ને જમના. સારું થયું તે મને સંભાળી લીધી. હું તને ક્યારેય નહીં પડવા દઉં. તું મને ખૂબ વાલી છે, કારણ કે તું ગોપાલને વાલી છે. અને જે ગોપાલને ગમે એ જ મને ગમે. Oh, oh, oh.
છોરે હું પ્રેમ ગડુલો પ્રીત નો રે હાલ્યા રે ઠુમ કાળા ગોરી પાતળા રે તને ખબર છે તું જ્યારે હસતી બોલતી નાચતી ત્યારે તું કેટલી સુંદર લાગતી મારી દીકરી તું કેટલી સુંદર લાગતી પટિયા શું હાલત બનાવી છે બેટા શું હાલત બનાવી છે એ તને ખબર છે તારા માટે કેટલા મોટા મોટા ઘરમાંથી માંગા આવે છે અને તું છે કે કોઈને માટે હા નથી પાડતી ત્યારે મારા બચ્ચા એક વાર હા પાડી દે મારા દીકરા એ બેટા હા બોલી દે ને મારા દીકરા જો બેટા મારાથી તારી આ હાલત નથી જોવાતી બાપ તરીકે મને નથી સમજાતું કે હું દીકરીના સુખ માટે શું કરું એક દીકરીના સુખ માટે જે કરવું જોઈએ એ તમે બધું જ કર્યું છે બાપુ હવે તમે મને મારા નસીબ પર છોડી દો રાધા આમ આવો ક્યાં સુધી ચાલશે બેટા મારું પણ નામ રાધા છે બાપુ ગોકુળની રાધાને ખબર જ હતી કે કૃષ્ણ પાછા ક્યારેય નહીં આવે તોય એની વાટ જોતી એમ મને ખબર છે કે ગોપાલ મને પાછો ક્યારેય નહીં મળે તોય હું એની વાટ જોવામાં આખું આખું કાઢી નાખીશ મેં તો મીરાની જેમ જાણી જોઈને ઝેર પીધા છે બાપુજી ઠાકોરજી અર્જન ઠાકોરે આખી જિંદગી તમારા પર વિશ્વાસ રાખ્યો છે પણ આ દીકરીનું દુઃખ મારાથી નથી જોવાતું પ્રભુ મારી દીકરીના સુખનો કોઈ માર્ગ કાઢો પ્રભુ માર્ગ જમના જમના શું થયું શું થાય છે તને પાણી અરે પાણી પી શું થયું હાથ ધોઈ લે હાથ શું થાય છે શું થાય છે એ તો કે કઈ નથી થયું શું કઈ નથી થયું આટલી બધી ઉલટી થાય છે તને
તારી તબિયત ખરાબ છે તો એક કામ કર, આરામ કરું, વૈદ બાપાને બોલાવી લઉં. અરે ગોપાલ ભાઈ, આટલું ઈ નથી સમજતા, એને દવાની નહીં પણ આની જરૂર છે. એ તો એક જ લાવતી હતી, હું જથ્થા મન લઈ આવ્યો. અરે પણ આટલી બધી કેરીની જરૂર નથી, અમને અથાણું નથી ભાવતું. ખલ્લાસ, એ તમને નહીં સમજાય. ચાલ. શું શું નહીં સમજાય મને? આ બાજુ આવ, સમજાવું. બાપ બનવાનો છે. હે, તો બાપ બનવાનો છે. ખલ્લાસ, અરે ડોબા, હું ને તું બાપ બનવાનો છે તું. હે, હા, એટલે આ એ મોહન મામા, મોહન મામા, લ્યો તમે પણ મોઢું મીઠું કરો, હું કાકો થવાનો છું. અરે સુખી રામ, લ્યો તમે પણ મોઢું મીઠું કરો. હા, અરે હું કાકો, ગોપાલ બાપ, મજા પડી ગઈ. અજવાળી, અજવાળી માસી, આલ્યો તમે મોઢું મીઠું કરો. શેની ખુશીમાં? અરે તમે દાદી થવાના છો. દાદી, દાદી, આવું ગોળ ખાવા કરતા તો કોલસા ખાવા સારા. એ જમીની કુખે જન્મે એ બાળકને હું કોનો દીવો નહીં ગણું. ગોપાલ બાપ બનવાનો છે? હા, સાચે? હા, હમણાં જ સાંભળીને આવી. જોજે, એને દીકરો જ આવશે. તમને કેમ ખબર? શમણામાં જોયું તું, એના જેવો છેલ છોગાડો. તમે આ શમણો જોયો? તને નહીં સમજાય. કોકવાર પ્રીત જેમ સન્નામું ભૂલે ને, એમ શમણો આંખોની ડેલી ચૂકે. આ શું કરવા બેઠા છો તમે? એમના દુખે દુખી ને એમના સુખે સુખી. એક વાત કહું બેનબા, પાણી વલ્લોવાથી માખણ ન નીકળે. અને હું એક વાત કહું? હા. માછલીને જળ હારે પ્રીત, પણ જળને તો કઈ નહીં, છતાંય નથી બહાર નીકળાય. ના, તો હું કેમ ઘરે નીકળી શકું? એટલે તને નહીં સમજાય. અરે અરે, શું કરે છે? હા, શું કરે છે તું? પોતાને બહુ બહાદુર સમજે છે કે? બોલ. જમના, બાએ જાકારો દીધો તો આખા જગતને જાકારો દેવા બેઠી છે, તો તારો નહીં તો આનો તો વિચાર કર, ગોપાલનો વિચાર કર. તું બેસ, બેસ જો અહીંયા, સાચવીને ચૂપચાપ બેસજે. હા હા, પણ વઢે છે શું કામ? જમના, ઉપરવાળો કોઈને આંધો નથી આપતો, થોડી તો ખોટ રાખે જ. એટલે મને તો બધું જ દીધું છે એને, માગેલું બધું તો મળી ગયું મને. ગોપાલ, એનું હેત અને અમારા બંનેના વાલની આ નિશાની, તારા જેવી સહેલી, બધું તો છે મારી પાસે.
આ તારા હસતા ચહેરાની પાછળ નંદવાયેલું મન દેખાય છે મને. એટલે બાનો જાકારો હજી ભૂલી નથી ને તું? એ તો છોડે બધી વાત, તું તારું કે. તું કેદી તારા હાટું વિચારીશ? તું જ મને કહેતી હતી ને કે ઉપરવાળો બધું નથી આપતો કોઈને. છોડને બધી વાતો, દાજેલા બી પાછા ક્યારેય નથી ઉગતા જમના. તું પણ ને આ તારી વાતમાં જે હાટું આવી હતી ને એ વાત પણ ભૂલી ગઈ હું. ના ના, કે મને શું કહેતી હતી તું? એ તો એમ જ કે પોતાની જાતને દજાડવાથી પેટમાં ઉછળતા વાલને નુકસાન થાય. તું છે ને જરા પણ ધ્યાન નથી રાખતી તારા બાળકનું. આ ગૌરી શંકરને બેચારદી આરામ આપવો પડશે જમના. કેમ, શું થયું? ઠીક નથી લાગતું બિચારાને, કરિયા તો પાવ પડશે આજે. જેટલો ધ્યાન આ બધાનું રાખે છે ને એટલો ધ્યાન આ તારી જમનાનું રાખતો હોય તો. આ બધા પુરુષો છે ને એવા જ હોય, જગત આખાની ચિંતા કરે ને ઘરમાં પાછું વળીને ન જુએ. એટલે એટલે શું? હા, અરે શું હાલત કરી છે આની, આટલું બધું કામ કરવા દેવાય? અરે એ તો નથી સમજતી, પણ તું તો કઈ સમજ. જમના, હું તને હવે કહી દઉં છું હા, કે જ્યાં સુધી હવે આપણો કાનોડો દર્શન ના દે ને ત્યાં સુધી તારી બધી જવાબદારી મારી. હવે તું આરામ કર, હું ઘડીક માં રામ બનાવીને લાવું છું. અને તને જે કીધું તું યાદ રાખજે, ધ્યાન રાખજે આનું, સમજો તું? હાજી, હા તો મને વળીને ગઈ. તે વળે છે, તમે પુરુષો એ જ લાગના છો. તું પણ? હા વળી. પણ સાચું કહું ગોપાલ, રાધાએ જાણે આવીને અચાનક મોટી બેનની જગ્યા ભરી દીધી. બાપનું છેદ જોયતું આજ લગી, પણ હવે તો માની મમતા મોટી બેનમાં દેખાય છે મને. હે, શું થયું? કઈ નહીં, આ તો વાત નીકળી એટલે બા યાદ આવી ગયા. એક વાત કહું ગોપાલ? બોલ. બાએ તને અને મને જાકારો દીધો છે, પણ મારું મન કહે છે કે તારા અને મારા હાલના જણ્યાને જાકારો નહીં દે. તું જો હા પાડે તો હું બાના આશીર્વાદ લઈ આવું. ના ના પાડીશ, બસ એક વાર. જઈ આવજે, જઈ આવજે. માં, મારા ઘરમાં પાક કેવી રીતે મૂક્યો? હું તમારી વહુ છું માં. તું મારી વહુ નથી, દુશ્મન છે દુશ્મન. તે તો મારી વિધવાનો એકલો દીકરો મારાથી પારકો કરી નાખ્યો છે. એ નપાવટને તો હું ક્યારે. મારો વાંક લાગતો હોય તો મને સજા કરો. તમારા દીકરાની કોઈ ભૂલ નથી માં. ભૂલ? એ નાલાયક ને તો હું સાત જન્મે પણ માફ નહીં કરું. માં, છોરું તો કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. માં છો, મોટું મન રાખીને અમને માફ કરી દો. હા માં, માં માફ કરો. તું તો મારી માફી માંગવાને પણ લાયક નથી.
ભલે લાયકાત ન હોય પણ મારા પેટમાં તમારા કુળનો વારસ ઉછરે છે એને તો આશીર્વાદ આપો પણ કૂક તો તારી જ રે હું તને જ ના સ્વીકારું તો તારા પેટમાં ઉછરેલાને કેવી રીતે સ્વીકારું આવી જીત ન કરો માં મને આશીર્વાદ આપો માં ચાલ હટ શું થાય છે તને મળસકો થઈ ગયો ગોપાલ ના હજી તો મધરાત છે કેમ મને મને લાગે છે કશુંક અમંગલ થવાનું છે મને ખૂબ ખરાબ સપનું આવ્યું છે મળસકાના સપના સાચા પડે છે ને ખાંડી એ તો મળસકાના સપના સાચા પડે જો હજી તો પરોઢ થવાને વાર છે જો કઈ નહીં થાય કઈ નહીં થાય શાંત થા ચાલ સુઈ જા સુઈ જા હું મોઢું લઈને મારી સામે આવ્યો તું હું મોઢું લઈને મારી સામે આવ્યો તું હે કહ્યું નહોતું કે મંગલાએ કીધું છે જા આપ ઘડી રોકીને ખેંચી લાવાય દબડો તની બૈરા પર સુરો હું કીધું તે હા શું તો કીધું બા તરફની વાતો કરો છો તે ને જોર અમારા જેવા ચકલા પર કાઢો છો પેલો છોકરો તમારે પારડોને છીનવી ગયો એના પર જોર કરો તો જાણું હું બોલે છે તું કોણ છોકરો પેલો ગોપાલ છીનવી ગયો તમારી જમનાને પર ની ગયો એની સાથે આજકાલમાં એના પેટેની નસલ ઉગશે તો મંજીરા વગાડતા રહેજો કે તો ધુબકા મારતા રહેજો નદીમાં ખરાબ બાપી અલગ હો તને પર જોર કાઢો ને મારી દુખતી રગ પર હાથ મૂકી દીધો બુધિયા હવે તું જો આજે જી ગોપાલનો ફેસલો ના કરું એની નસલને ને એના ખેતરની ફસલને રાખ ના કરું તો થૂક જે મારા મો પર હાલ જમના જમના શું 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 થાય છે ખૂબ તકલીફ છે નહીં મંગલા આજે નહીં આજે મને જવા દે જવા દો હા આજનો દિવસ જવા દે હવે તો ક્યારેય નહીં જવા દો હું કહું છું તને આજે જવા દે મને જવા
પણ ઠાઠડીએ માફ કરી દે, મેં તને બહુ અન્યાય કર્યો છે, બહુ દુઃખ દીધું છે, પણ હવે તું એ બધું ભૂલી જા. મારો લાલ, મારો કોંદો દીવો, મારો વારસદાર. જમના બેટા, તું રામજી ને રડિયાતની નહીં, મારી દીકરી છે બેટા, મારી દીકરી. અર્જન ઠાકોર ઠાકોરજીને સાક્ષી મારીને કહે છે કે તું મારી દીકરી છે, મારી. હા દીકરી, આ ઠાકોર મુખી સાચું કહે છે બેટા. બેટા, આજથી 20 વર્ષ પહેલા હું ખૂબ જ ચિંતામાં હતો. કંઈક અજુગતું થશે એવું મને લાગતું હતું.
મને રઢિયાતે આવીને સમાચાર આપ્યા કે જોડિયા બાળકો જન્મ્યા છે, મારી બંને બાળકીઓ સલામત છે, પણ વાત કહું? હા બોલ ને. મને લાગે છે કે મને જોડિયા થશે. તને કેમ એવું લાગે છે? એટલા માટે કે મારી સહેલી જડિયાતનું વાંચ્યા મેળું મારે ટાળવું છે. મને વચન આપો કે આપણને જો બાળક થાય તો એક બાળક રડિયાતને આપજો. ના નહીં પાડતા. હા આર્જન ઠાકોર, ઠાકોરજીને સાક્ષી માનીને વચન આપે છે કે તારી ઈચ્છા પૂરી થશે. ત્યારબાદ રામજી અને રડિયાતનો કોઈ પતો ન મળ્યો. દેવજી ભગતે કહ્યું કે એમને લૂંટારાઓએ મારી નાખ્યા. પછી તો બેટા તને આ દેવજી ભગતે જ મોટી કરી. હા બેટા, તું અર્જણ મુખેની જ દીકરી છે. અને એની એંધાણી છે આ માધર્યું. તું જન્મી ત્યારે અર્જણ મુખીએ તને પહેરાવ્યું તું બેટા. મેં આ સુધી સાચવી રાખ્યું છે બેટા. આજે આજે બહુ ખુશ છું, બહુ ખુશ છું. આટલા વર્ષે મારા કારજાનો કટકો મને મળી ગયો. બહુ ખુશ છું બેટા. છોટની દીકરી હતી એનો મને અફસોસ નહોતો, પણ આજે મને ખબર પડી કે હું તમારી દીકરી છું. અને રાધા મારી બહેન છે, એનું મને ગૌરવ છે. સંતાનની માં છું અને મારા સાસુએ મને સ્વીકારી લીધી છે. મને એનો સંતોષ છે. મારી બેન ગોપાલ, બોલ જમના. રાધા મારી બેન, મારો ગોપાલ.
અને મારો દીકરો હું તને સોંપું છું ગોપાલ રાધા તને ખૂબ પ્રેમ કરે છે રાધા બંનેને સાચવજે મારા દીકરાની માસી બનીને નહીં માં બનીને રહે છે હું જાઉં છું ગોપાલ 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 સાજણા